नमस्ते विद्यार्थी मित्रों, केम मजा मने मित्रों? जीएम पटेल कन्या विद्यालय में आपणुं हार्दिक स्वागत छे। आजे आपणे धोरण 10 विषय गुजराती काव्य नंबर 9 विषय आजे आपणे भणवाना छीए। काव्यनुं नाम छे मित्रों माधवने दीठो छे क्यांय। आपणे कवि परिचय विषे वात करीए तो कविनुं नाम छे हरिन्द्र दवे, साहित्य प्रकार छे उर्मी गीत। जो घणी वक्त मित्रों गीत पण पूछाय छे, बराबर, घणी वक्त परीक्षानी अंदर पूछाय छे माधवने दीठो छे क्यांय, एमनो साहित्य प्रकार, तो सामे ऑप्शननी अंदर गीत लखेलू होय तो आपणे गीत पण लखशुं ने उर्मी गीत पण लखशुं, बराबर। जे पूछाय जे रीते ए रीते लखवानुं। कविनो जन्म छे 19/9/1930, અવસાન છે 29/3/1995। કવિનું પૂરું નામ જોઈએ તો હરિન્દ્ર જયંતિલાલ દવે, એમનું વતન છે ખંભરા, જે કચ્છ જિલ્લામાં આવેલું છે। કાવ્ય સંગ્રહ વિશે વાત કરીએ તો એમના કાવ્ય સંગ્રહ છે આસવ, મૌન, સૂર્યોપનિષદ, હૈયાતી, એમના કાવ્ય સંગ્રહો છે। નવલકથાની વાત કરું મિત્રો તો એમની અગનપંખી, પળના પ્રતિબિંબ, માધવ ક્યાંય નથી, મુખવટો, અનાગત, ગાંધીની કાવડ, આ તેમની નવલકથાઓ છે। એવોર્ડ જોઈએ તો એવોર્ડની અંદર એમને સાહિત્ય ક્ષેત્રે ક્યાં ક્યાં એવોર્ડ મળેલા, તો કે રણજીતરાવ સુવર્ણચંદ્રક એવોર્ડ મળેલો, ગુજરાત સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ એમને મળેલો। ગુજરાતીમાં લખેલા કૃષ્ણવીરના કાવ્યોમાં આ કાવ્ય અનેક રીતે નોખું પડેલ છે, બરાબર। ઘણા બધા કવિએ કૃષ્ણવીરના કાવ્યો લખેલા છે મિત્રો, બરાબર। એમાં આ એક જુદા જ પ્રકારનું કાવ્ય છે। વાંસળી એ તો કૃષ્ણ સાથે અવિનાભાવી રીતે જોડાયેલ છે, આપણને બધાને ખબર છે કે ભગવાન શ્રી કૃષ્ણ મિત્રો ગોકુળમાં રહ્યા ત્યાં સુધી જ તેમના મુખ ઉપર, તેમના અધસ્થાન ઉપર એમણે વાંસળી ધારણ કરેલી, ત્યાર પછી એમણે ક્યારેય વાંસળી ધારણ કરી નહોતી। એટલે જ્યારથી ગોકુળ છોડીને ગયા ને ત્યારથી એમણે વાંસળી પણ તો કે છોડી દીધી છે, એવું પણ કહી શકાય। ને ગોકુળ છોડી અને મથુરામાં ગયા ત્યાં તેમણે સુદર્શન ચક્ર ધારણ કરેલું, બરાબર। તો અહીંયા ભગવાન સાથે વાંસળી તો કે અવિનાભાવી રીતે જોડાયેલી છે, પણ અહીં તો વાંસળી પોતે કૃષ્ણથી વિખૂટી પડેલી છે, કે વાંસળી છે એ ભગવાન ગોકુળ છોડીને જાય છે, ત્યારથી વાંસળી છે ભગવાનના, ભગવાનથી જુદી પડી જાય છે। વાંસળીનો સુર કૃષ્ણને શોધતો હોય છે, જો હરમેશને માટે સુરને એવું છે કે ભગવાન મને ફરી પાછા મળે, બરાબર। એ શોધ જાણે જોડાય છે બાળકૃષ્ણના જીવનના પ્રતીકો। આપણે બધાને ખબર છે કે ભગવાન છે એ ગોકુળની અંદર રહ્યા ત્યારે એમના જીવન સાથે ઘણા બધા પ્રતીકો જોડાયેલા હતા। કેવા પ્રતીકો? તો કે કદમ, કદમ એ એક વૃક્ષ છે મિત્રો, ને કહેવાય છે કે કદમનું ઝાડ છે ને ભગવાન સાથે એટલું બધું ઓતપ્રોત હતું ને કે ભગવાન જ્યારે જ્યારે જતા ને ત્યારે કદમની ડાળ પર હિંચકા ખાતા, કદમના ઝાડ ઉપર બેસીને તો કે વાંસળીના સુર છેડતા, બરાબર। એટલે એમની સાથે એટલું બધું ઓતપ્રોત થયેલું કદમનું ઝાડ છે। ત્યાર પછી યમુના નદીની વાત છે, તો કે યમુના પણ એટલી જ ભગવાન સાથે જોડાયેલી છે। રાધા, તો કે રાધા એ તો ભગવાનનું પ્રિય પાત્ર, બરાબર। જો એમનો પ્રથમ પ્રેમ કહીને તો એ એમની રાધા છે, બરાબર, કે એમની સાથે ભગવાને લગ્ન નથી કર્યા પણ એમનો પ્રેમ છે। અત્યારે પણ જો જ્યારે જ્યારે ભગવાનનું નામ, કૃષ્ણ ભગવાનનું નામ બોલીએ છીએ ત્યારે આપણે પ્રથમ રાધાનું નામ બોલીએ છીએ, રાધે કૃષ્ણ એવો શબ્દ આપણે કાઢતા હોઈએ છીએ, બરાબર, એવો શબ્દ આપણે બોલતા હોઈએ છીએ। ત્યાર પછી મોરપીછ, એ તો ભગવાનને અતિ પ્રિય હતું, જો કે ભગવાન છે હરહમેશને માટે પોતાના મસ્તક ઉપર જે મુગટ ધારણ કરતા એમાં હરહમેશને માટે એમના મુગટમાં મોરપીછ એટલું બધું શોભાયમાન બનતું। આ બધાનો કાવ્યાત્મક વિનિયોગ કવિએ અહીંયા કર્યો છે। યમુનાના વહેણ સાથે રાધાની આંખની ઉદાસી, બરાબર, કે ભગવાનના દર્શન થતા નથી ત્યારે યમુનાના જે વહેણ છે ને એ પણ સ્તંભી જાય છે, એ પણ મૂંગા બની જાય છે, બરાબર।
तो राधानी आँख भगवानना दर्शन कर्या वगरनी आँख छे, आजे उदास बनी गई छे। चांदनी साथे रातराणी, मोरपीठ साथे सुवाळा रंग, आकाश साथे चंद्रनुं सायुज्य रचीने कृष्णनो विरह कविए तीव्र बनाव्यो छे। કૃષ્ણથી વિખૂટા પડવાથી શરૂ થતા ગીતના અંતે જળનું તેજ જોઈને પરખાય છે ચોક્કસ અંદર કૃષ્ણ હશે ત્યાં કાવ્ય છે એ વિરમે છે, મતલબ પૂરું થાય છે। ભાવની સાથે લયનું ખેંચાણ આ ગીતનું સબળ પાસું છે। તો મિત્રો, હવે આપણે કાવ્ય વિશે વાત કરીએ તો પ્રથમ જ પંક્તિની અંદર બહુ સરસ મજાની કવિએ વાત કરી છે। કવિ આગળ શું કહેવા માગે છે, વાસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢૂંઢે કદમની છાંય, વાસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢૂંઢે કદમની છાંય, માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય। જો સરસ મજાની કવિએ વાત કરી છે, વિખૂટું પડવું મતલબ અલગ થવું, સુર એટલે તો કે સ્વર, ઢૂંઢવું મતલબ શોધવું, કદમ એક પ્રકારનું વૃક્ષ છે। મિત્રો, આપણે બધાને ખબર છે કે કદમ છે ને એ ભગવાન સાથે, કદમનું વૃક્ષ એટલું બધું ઓતપ્રોત થયેલું હતું કે ભગવાન છે, મેં જેમ આગળ કીધું ને કે ભગવાન છે, જ્યારે જ્યારે એ સમય મળતો ને ત્યારે કદમના વૃક્ષ પાસે જતા, એમની છાંય નીચે રમતા, હિંચકા ખાતા અને કદમના ઝાડ ઉપર ચડી, અને ઘણી વખત તો કે બધાને મંત્ર મુગ્ધ કરતા એવા વાસળીના સુર છોડતા। તો સુરને એવું લાગે છે કે કદાચ ભગવાન છે કદમની છાંય પાસે હશે જ એવી આશા રાખી, અને સુર છે એ કદમના ઝાડ પાસે જઈ અને ભગવાનની શોધખોળ આદરે છે। તો ભગવાન છે એમને ક્યાંય જોવા મળતા નથી, એટલે સુર છે ત્યાંથી આગળ વધે છે। માર્ગની ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય, કે સુરને એવું લાગે છે કે કદાચ કૃષ્ણની ચરણરજથી પવિત્ર થયેલી માર્ગની ધૂળ પાસે જઈ, અને સુર છે એ માર્ગની ધૂળને પૂછે છે કે મારા માધવને તમે ક્યાંય જોયા છે? પણ આજે સુરને ત્યાં પણ ભગવાન આવવાનો કોઈ અણસાર દેખાતો નથી, એમની છાપ ક્યાંય, એના પગલાની છાપ ધૂળની અંદર ક્યાંય દેખાતી નથી, એટલે સુર છે નિરાશ થઈ ને ત્યાંથી આગળ વધે છે। તો સુર છે એ આગળ ક્યાં જાય છે? તો કે યમુનાના વહેણ તમે મૂંગા છો કેમ? જો સુર છે એ કદમની ઝાડ પાસે ભગવાનના કોઈ સમાચાર મળ્યા નહીં, ત્યાંથી માર્ગની ધૂળમાં સુર નજર કરે છે તો ત્યાં પણ ભગવાનના પવિત્ર એવા પગલાંની છાપ દેખાતી નથી। ત્યાંથી સુર છે યમુનાના વહેણ પાસે જાય છે, જો સુરને એવી આશા છે કે ભગવાન છે એ કદાચ યમુનાના વહેણ પાસે હશે, જ્યારે જ્યારે યમુનાના વહેણને ભગવાનના દર્શન થતા ને ત્યારે યમુનાના વહેણ છે એ ખડખડ વહેતા હોય છે, પણ આજે યમુનાના વહેણ પણ મૂંગા છે, એટલે સુરને એવું લાગે છે, હે, એને પ્રશ્ન થાય છે કે આજે તમે એટલા બધા કેમ મૂંગા છો? ત્યાંથી સુર છે એ આગળ વધે છે, રાધાની આંખ કા ઉદાસ, કે આજે સુરને એવું લાગે છે કે રાધાની આંખ છે એ આટલી બધી કેમ ઉદાસ દેખાય છે, હે, એટલે સુર સમજી જાય છે કે આજે રાધાને પણ ભગવાનના દર્શન થયા નથી। ત્યાંથી સુર છે એ આગળ વધે છે, વહી જતી આ લેરખી વ્યાકુળ કરે છે અહીં સરતી આ સાંજનો ઉજાસ, બાવરી વિભાવરીના પગલાની લાગણીથી રાતરાણી ઝાકળથી નાઈ, મારા માધવને દીઠો છે ક્યાંય। જો વહી જતી લેરખી, લેરખી મતલબ પવનની લહેર, વ્યાકુળ બનવું એટલે બાવરું બની જવું, કે ત્યાંથી સુર છે એ યમુનાના વહેણને જોઈ અને રાધાની આંખની ઉદાસી જોઈ અને સુર છે આગળ વધે છે, તો વહી જતી પવનની લેરખી અને વહી જતો સાંજનો ઉજાસ, ઉજાસ મતલબ અજવાળું, કે વહી જતી પવનની લેરખી અને વહી જતો સાંજનો ઉજાસ એ વ્યાકુળ છે, બાહરી બની
આવી રહેલી રાત્રિના પગલાના સ્પર્શથી હે કે સૂરને ખ્યાલ આવી જાય છે કે આજે પવનની લેરખી પણ ભગવાનના દર્શન કર્યા વગરની એટલી બધી વ્યાકુળ બની ગઈ છે ને દિવસ પણ સાંજમાં તો કે પથરાઈ રહ્યો છે ભગવાનના દર્શન કર્યા વગરનો એટલે એ પણ આજે વ્યાકુળ છે એટલે સૂર છે એ સમજી જાય છે કે ભગવાન અહીંયા પણ આવ્યા નથી ત્યાર પછી સૂર આગળ જાય છે તો કે બાહવરી વિભાવરીના પગલાની લાગણીથી રાતરાણી ઝાકળથી નાહીજો કે બાહવરી બની આવેલી રાત્રિના પગલાના સ્પર્શથી રાતરાણી છે એ ઝાકળથી નાહી રહી છે ભગવાનના દર્શન થયા નથી નહીતર રાતરાણી તો કે હરમેશને માટે ભગવાન સાથે ભગવાનની રાસલીલા જોતી ભગવાનના દર્શન કરતી પણ આજે એ પણ એટલી બધી નિરાશ બની ગઈ છે ને એ પણ આજે ભગવાનના પગલાના સ્પર્શ ન થવાથી એ પણ ઝાકળથી નાહી રહી છે આમ યમુનાના નેહ વહેણ રાધાની આંખ પવનની લેરખી સાંજનો ઉજાસ અને બાવરી બનેલી રાત્રિ કોઈ પણ પાસે સૂરને કૃષ્ણ વિશેના સમાચાર મળતા નથી ત્યાર પછી સૂર છે એ ત્યાંથી આગળ વધે છે ક્યાં જાય છે તો કે ઉડતું આવે છે જો અહીં મોરપીછ તો અમે ઉડતું આવે છે જો અહીં મોરપીછ તો અમે સાચવીશું સુવાળા રંગ કે સૂર છે ત્યાંથી તો કે આગળ વધે છે ને આગળ જઈ અને ક્યાં જાય છે તો કે સૂરને સામે તો કે મોરપીછ ઉડતું આવેલા મોરપીછ ને સૂર જોવે છે એટલે એમને એવું લાગે છે ને આમે મિત્રો મોરપીછ છે ને એ ભગવાનને ખૂબ જ પ્રિય મેં આગળ કીધું ને કે ભગવાન છે હરમેશને માટે પોતાના મુંગટ ઉપર તો કે મોરપીછને રાખતા એને શોભાવતા એટલે હવે સૂરને એવું લાગે છે કે સામેથી મોરપીછ ઉડતું આવી રહ્યું છે એના રંગને અમે સાચવીશું શા માટે આ કહેવા પાછળનો ભાવ શું છે તો કે કૃષ્ણ જો ગોકુળમાં પાછા આવે ને તો અમે જે પહેલાં એને માન આપતા જે પહેલાં અમે એને સાચવતા ને એથી પણ વધારે અમે એને સાચવીશું એવું સૂરનું કહેવા પાછળનું હેતુ છે ત્યાર પછી હવે સૂરને ક્યાંય ભગવાનના દર્શન થયા નહીં ભગવાનના સમાચાર મળ્યા નહીં એટલે દરેક તત્વ પાસેથી સૂર છે એ આગળ વધી રહ્યો છે તો કે મારે તે મોરલીના આભમાં ઉગે છે એક શ્યામના તે નામનો મયંક મારી તે મોરલીના આભમાં ઉગે છે એક શ્યામનો તે નામનો મયંક કે સૂર છે એ દરેક વાતને નકારીને કે હવે ભગવાનના દર્શન તો થયા નહીં એવું વિચારીને પોતે આગળ વધે છે ને પોતાના અંતર આત્મામાં જ ઈશ્વરના દર્શન કરે છે અંતર પોતાના અંતર આત્માની અંદર જ સૂર છે એ ભગવાનને જોવે છે ને મનરૂપી મુરલીમાં જે પોતાનું જે આકાશમાં કૃષ્ણ નામનો જે ચંદ્ર ઉગે છે જો મયંકનો સમાનાર્થી છે ચંદ્ર કે કૃષ્ણ નામનો ચંદ્ર ઉગે છે હવે કૃષ્ણ બાહ્ય જગતમાં તો ક્યાંય દર્શન થયા નહીં હે સૂરને કૃષ્ણના બાહ્ય જગતમાં ક્યાંય દર્શન થયા નહીં એટલે પોતાના અંતરમાં સાક્ષાત દર્શન એ જાણે ભગવાન આપી રહ્યા હોય એવું સૂરને લાગે છે ને આકાશમાં ચંદ્રરૂપે ચમકી રહેલા કૃષ્ણનું પ્રતિબિંબ વાંસળીના સૂર ક્યાં જોવે છે તો કે જળમાં તે તેજ એનું એવું રેલાય હવે પાતાળે હરિવર પર ખાય કે ભગવાનના કોઈ તત્વની અંદર દર્શન થતા નથી સમાચાર મળતા નથી એટલે સૂર છે પોતાના અંતર આત્માની અંદર હે બાહ્ય જગતમાં ક્યાંય દર્શન થયા નહીં એટલે અંતર આત્માની અંદર સાક્ષાત દર્શન ભગવાનના સૂર કરે છે ને આકાશમાં ચંદ્રરૂપે ચમકી રહેલા કૃષ્ણનું જે પ્રતિબિંબ છે ને એ વાંસળીનો સૂર તો કે જળમાં જોવે છે વાંસળીનો સૂર તો કે જળમાં જોવે છે ને તે જળમાં તો કે કૃષ્ણનું તેજ રેલાઈ રહ્યું છે પાતાળે હરિવર પરખાય એટલે કે સૂરને પોતાના હૃદયની અંદર જ ભગવાનના દર્શન થાય છે તો આમ
અહીં વાંસળીના સુર કૃષ્ણ દર્શનની જે તીવ્ર ઉત્કંઠા છેલ્લે સંતોષાતી હોય એવું લાગે છે. એટલે કે સુર છે એ દરેક તત્વમાં નહીં પણ પોતાના આત્માની અંદર, પોતાના હૃદયની અંદર જ ભગવાનના દર્શન પોતે કરે છે. ને આ રીતે પોતાનું જે ભગવાન પ્રત્યેની જે ઉત્કંઠા હતી, જે તીવ્ર ઉત્કંઠા, એ પોતે સંતોષે છે. તો આ રીતે સરસ મજારું હરેન્દ્ર દવે રચિત આ કાવ્ય આપણે ભણ્યા અને વરસાદની મોસમમાંથી મિત્રો આ કાવ્ય કવિએ લીધું હતું. હવે આપણે થોડુંક વ્યાકરણ વિશે પણ જોઈ લઈએ. તો કે વિખૂટો મતલબ પેલા સમાનાર્થી શબ્દ છે મિત્રો. જો દરેક બાબત ઉપર ખાસ ભાર દેવું, અત્યારે આપણે બધી બાબત કોમન લાગતી હોય કે ભાઈ હવે આની અંદર હવે કોઈ જરૂર નથી આગળ આ વ્યાકરણ કે આ તે જોવાની, જોઈ લેશું. પણ નહીં મિત્રો, જ્યારે જ્યારે લેસન ચાલતું હોય ને ત્યારે ત્યારે એ જ લેસનનું વ્યાકરણ ભણવું પણ જરૂરી છે. બરાબર. તો આપણે પહેલાં સમાનાર્થી શબ્દ જોઈ લઈએ. વિખૂટું મતલબ અલગ, જુદું પડવું, જુદું પડેલું. સુર મતલબ સ્વર. કદમ મતલબ એક વૃક્ષ કે ભગવાન શ્રી કૃષ્ણ એના ઉપર બેસી અને વાંસળી વગાડતા. લહેરખી, લહેરખી મતલબ પવનની લહેર. વિભાવરી મતલબ રાત્રિ, નિશા, આ એના સમાનાર્થી શબ્દ છે. ઉજાસ એટલે અજવાળું. પરખાઈ મતલબ ઓળખાય. માધવ મતલબ કૃષ્ણ. શ્યામ, જો ભગવાનના ઘણા બધા નામ હતા મિત્રો. બરાબર. ભગવાન શ્રી કૃષ્ણને પેલી પંક્તિ છે ને કે હરિ તારા નામ છે હજાર, ક્યાં નામ એક લખવી કંકોત્રી. એટલે કે ભગવાનના ઘણા બધા નામો હતા. જ્યાં જ્યાં ભગવાન વસવાટ કર્યો ને ત્યાં તેના એક એક નામ તો એને રાખેલા જ. એટલે ભગવાનના ઘણા બધા નામ. તો અહીંયા માધવ છે એનો સમાનાર્થી થાય કૃષ્ણ. શ્યામ. મયંક મતલબ ચંદ્ર. ત્યાર પછી તળપદા શબ્દ માર્ગ. માર્ગ મતલબ માર્ગ થાય, રસ્તો થાય. વિરોધાર્થી શબ્દ જોઈએ તો વિરોધાર્થી શબ્દમાં સાંજનો વિરોધાર્થી સવાર ને ઉજાસનો વિરોધાર્થી અંધકાર. બરાબર. ત્યાર પછી હવે આપણે સ્વાધ્યાયની વાત કરીએ મિત્રો. તો સ્વાધ્યાયની અંદર સરસ મજાની જે વિકલ્પવાળા પ્રશ્નને પહેલાં જોઈ લઈએ. તો કે રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ શા માટે? તો કે કદમની ડાળ, કૃષ્ણ મિલન, યમુનાના વહેણ કે કૃષ્ણ માટેનો વિરહ. તો કૃષ્ણ માટેનો વિરહ એને કારણે આજે ભગવાનના દર્શન થયા નથી એટલે રાધાની આંખ ઉદાસ છે. મતલબ અહીંયા જવાબ આવશે ડી, કૃષ્ણ માટેનો વિરહ. ત્યાર પછી કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? તો કે મોરપીચ છે, પક્ષી છે, સ્વર્ગનું વિમાન છે કે માર્ગની ધૂળ છે? તો કે મોરપીચ. બરાબર. મોરપીચ ઉડતા આવવાની કવિ ઈચ્છા વ્યક્ત કરે છે. ત્યાર પછી એક એક વાક્યવાળા પ્રશ્ન જોઈએ. તો માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? બરાબર. તો માર્ગની ધૂળને કવિ, તમે મારા માધવને ક્યાંય જોયા છે કે દીઠા છે? આવો પ્રશ્ન કરે છે. પાતાળમાં કોણ પરખાય છે? તો કે પાતાળમાં હરિવર પરખાય છે. બરાબર. ત્યાર પછી બે ત્રણ વાક્યવાળા પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે, રાતરાણી ઝાકળથી નાય છે કારણ કે? તો કે રાતરાણીને બાહવરી મતલબ ગભરાયેલી, રાત્રિના પગલાંનો સ્પર્શ થવાથી રાતરાણી છે ઝાકળથી નાઈ રહી છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો કે યમુના સાથે કૃષ્ણનો નાતો જાણીતો હતો. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર સંતાયેલા છે. પાતાળે સંતાયેલા હરિવર તે જ જળની સપાટી ઉપર રેલાઈ રહ્યું છે. ત્યાર પછી સાત આઠ લીટીમાં જવાબ આપો. તો કે મોટો પ્રશ્ન છે, એમાં માધવને મેળવવા માટે સુરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દમાં લખો. તો મિત્રો, આપણે આ પ્રશ્ન છે ને એ તમારો જે કાવ્યનો ભાવાર્થ છે ને એ કાવ્યના ભાવાર્થ ઉપરથી તમારે આખો પ્રશ્ન લખવાનો છે. જેના માર્ક્સ હશે પરીક્ષાની અંદર 4 માર્ક્સ હશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું કે 4 માર્ક્સનો જે પ્રશ્ન છે કઈ રીતે લખી શકાય. બરાબર. એ આપણે આખા કાવ્યના ભાવાર્થ ઉપરથી 7-8 લીટીમાં એનો જવાબ આપવાનો રહેશે. બરાબર. ત્યાર પછી કાવ્ય પંક્તિ સમજાવો. બરાબર. તો કાવ્ય પંક્તિમાં જે કાવ્યનો મધ્યવર્તી જે વિચાર સ્પષ્ટ થયો છે, જે કાવ્યનું કેન્દ્ર બિંદુ કહીએ ને,
જે કાવ્યનો હાર્દ કહીને એ આ પંક્તિ છે. તો કે વાંસળીથી વિખૂટો થઈને આ સુર એક ઢૂંઢે કદમની છાંય, માર્ગને ધૂળને ઢંઢોળી પૂછે મારા માધવને દીઠો છે ક્યાંય. તો અહીંયા જે કવિએ સરસ મજાની વાત કરી છે કે શ્રી કૃષ્ણથી વાંસળીનો જે સુર છે એ છૂટો પડી જાય છે. એ છૂટો પડેલો સુર છે એ સૌ પ્રથમ તો કે કદમની છાંય પાસે જાય છે ને કૃષ્ણને શોધે છે. તો ત્યાં એમને કૃષ્ણની કોઈ ભાળ મળતી નથી, સમાચાર મળતા નથી. ત્યાંથી સુર છે એ ક્યાં જાય છે તો કે માર્ગની ધૂળને ઢંઢોળી, એટલે કે માર્ગની ધૂળમાં ભગવાનના પગલાંની છાપ ને સુર છે એ શોધી રહ્યો છે. પણ એમને એ પણ ભગવાનના દર્શન થતા નથી. તો આ રીતે આ કાવ્યની પંક્તિનો જે ભાવાર્થ છે તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર. તો હું આશા રાખું છું કે તમને આ વિડિયો છે એ પસંદ ચોક્કસ આવી ગયો હશે જ, બરાબર. થેન્ક યુ.